નમસ્તે મિત્રો, કોઈ વ્યક્તિ તમને એવી ધમકી આપે કે હું તારી વિરુદ્ધ કેસ કરીશ તો ભવિષ્યમાં તને ક્યારે પણ સરકારી નોકરી મળશે નહીં, અથવા તો જો સરકારી નોકરી હોય તો તે સરકારી નોકરી જતી રહેશે। તો શું કોઈ વ્યક્તિ દ્વારા આવી ધમકી આપવાથી ખરેખર નોકરી ઉપર કોઈ અસર થાય? તો તે અંગેની જાણકારી આજે આપણે મેળવીશું। સૌપ્રથમ આપણે કેટલાક શબ્દોનો મીનિંગ સમજી લઈએ। સસ્પેન્શન तो सरकार द्वारा जो कोई कर्मचारी ने सस्पेंड करवामां आवे तो तेनी विरुद्ध कार्यवाही चालती होय ते दरमियान जे ते कर्मचारी नौकरी तो चालू रहेशे परंतु तेने अर्धो पगार ज मळशे। टर्मिनेशन एटले के जे ते कर्मचारीनुं टर्मिनेशन थाय तो आवा कर्मचारीनी नौकरी कायमी माटे जती रहेशे। हवे आपणे केटलीक अगत्यनी जाणकारी मेळवी लईए। जेम के कोई व्यक्तिने 24 कलाक माटे जेलमां रहेवुं पड़े तो आई व्यक्ति सस्पेंड थई जशे। जो कोई कर्मचारी ने 100 रुपया के तेथी वधुनो दंड थाय तो आई व्यक्ति पण सस्पेंड थई जशे। हवे आपणे केटलाक केसो विषे माहिती मेळवी लईए। तो केसो बे प्रकारना होय छे, एक सिविल केसीस अने बीजा क्रिमिनल केसीस। तो सिविल केसीस थी मोटे भागे नौकरी पर कोई असर थती नथी, परंतु सिविल केस में जो तमारी विरुद्ध कोई केस चालतो होय अने तमे जो कोर्टना ऑर्डरनुं उल्लंघन करो અને તમને 24 કલાક માટે જેલમાં રહેવું પડે અથવા તો 24 કલાક જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેવું પડે તો તમે સસ્પેન્ડ થઈ જશો। હવે ક્રિમિનલ કેસ વિશે જાણકારી મેળવીએ। કોઈ વ્યક્તિ એવી હોય કે જે સરકારી નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષા આપતી હોય અને તેની વિરુદ્ધ કેસ થાય, અથવા તો કોઈ વ્યક્તિ જે સરકારી નોકરી કરતી હોય અને તેની વિરુદ્ધ કેસ થાય તો શું થશે આપણે તે ઉદાહરણ દ્વારા સમજીએ। જેમ કે બે પાડોશીઓ વચ્ચે બોલચાલ થાય છે અને તેમાંથી એક પાડોશી જઈને ફરિયાદ કરે છે, અથવા તો બે મિત્રો વચ્ચે બોલચાલ થાય છે અને તેમાંથી બીજો મિત્ર જઈને ફરિયાદ કરે છે, તો આવી પરિસ્થિતિમાં નોકરી ઉપર કોઈ અસર થશે નહીં, પરંતુ CRPC સેક્શન 107 મુજબ સુલહ શાંતિના જામીન આપવા જરૂરી છે। કેટલીક વાર ખોટી FIR થતી હોય છે જે સરકારી નોકરીમાં નડતરરૂપ સાબિત થાય છે। તો આવી પરિસ્થિતિમાં તમે FIR ક્વોશિંગ કરાવી શકો છો, એટલે કે FIR રદ કરાવી શકો છો। હવે FIR કઈ રીતે રદ કરવી તે અંગેનો વિડીયો ઉપર આઈ બટનમાં આપવામાં આવેલ છે, જે તમે જોઈ લેશો। કેટલીક વાર પતિ પત્નીના ઝઘડામાં પત્ની પતિ વિરુદ્ધ કેસ કરી દે છે, જેમ કે 498નો કેસ, અને જો પતિ સરકારી કર્મચારી હોય અને તેને 24 કલાક માટે જેલમાં રહેવું પડે તો તે સસ્પેન્ડ થઈ જશે। માટે 24 કલાક પૂરા થાય એ પહેલાં જામીન ઉપર છૂટવું જરૂરી છે। હવે કઈ પરિસ્થિતિમાં ભવિષ્યમાં સરકારી નોકરી ન મળે અને જો સરકારી નોકરી હોય તો કાયમી માટે છૂટી જાય? જો તમારી વિરુદ્ધ કોઈ કેસ ચાલતો હોય અને આ કેસમાં તમે આરોપી સાબિત થાવ તો તમારી સરકારી નોકરી કાયમી માટે જતી રહેશે, અને જો તમારી સાથે આવું થાય તો તમે અપીલમાં જઈ શકશો। જો તમને જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં। અમે આવી નવી જાણકારી લાવતા રહીશું।